सवारे साद सुनी तू महिमा करू प्रभु तारो महिमा करू प्रभु तारो स्तवन करू नित तारो ईश्वर कहे छे के ज्ञानी पोताना ज्ञान विषे अभिमान न करे तेमज बलवान पोताना बल विषे अभिमान न करे वड़ी धनवान पोताना धन विषे अभिमान न करे पण जे कोई अभिमान करे ते आ विषे अभिमान करे के ते समझीने मने ओळखे के हूँ पृथ्वी पर दया न्याय तथा नीति करनार यहोवा इतले के ईश्वर छू केम के एवो मा मारो आनंद छे एम यहोवा कहे छे इतले के ईश्वर कहे छे। नमस्कार मित्रों, आ समय तमे स्तवन कार्यक्रम निहाळी रह्या छो अने हूँ आपनो आवकार आ कार्यक्रम मा करी रह्यो छू। आ कार्यक्रम मा आपणे ईश्वर जे आ पृथ्वी पर दया न्याय अने नीतिना कामों एटले सत्यना कामों करे छे तेमना विषे अभ्यास करी रह्या छीए। ईश्वर ने आपणे जेटला वधारे समझीशू तेटला तेमनी वधारे नजीक आवीशू अने जेटला तेमनी वधारे नजीक आपणे आवीशू तेटला वधारे दया न्याय अने नीतिना कामों ते आपणा माटे करशे। जो आ बधी वातोनुं आपणे ध्यान राखीशू तो ईश्वर ने पण आनंद थशे। ते आपणा पर आधार राखे छे के आपणे तेमने आपणा जीवनमां काम करवानी तक आपीए छे के नहीं। जे वचन आपणे आ कार्यक्रमनी शरूआतमां सांभळ्युं ते यर्मिया प्रबोधकना पुस्तकना 9मा अध्यायनी 23 અને 24 કલમમાં લખવામાં આવ્યું છે અને તે સાચું કહે છે। માનવ પ્રકૃતિ ઘણી અનાવશ્યક બાબતો પર અભિમાન કરવાની પ્રેરણા કરે છે પણ જો આપણે ઈશ્વરને જાણતા નથી અને સમજતા નથી તો આપણી પાસે જે બધી વસ્તુઓ છે તે નકામી છે। એટલે જ ગીતકર્તા ગીતશાસ્ત્ર 8:4 કહે છે, ત્યારે હું કહું છું કે માણસ તે કોણ છે તું તેનું સ્મરણ કરે છે અને મનુષ્ય પુત્ર કોણ કે તું તેની મુલાકાત લે છે। ઈશ્વર સમક્ષ આપણે કાંઈ જ નથી, પણ જો આપણે ઈશ્વરને જાણીએ અને સમજીએ છીએ તો આપણે મૂલ્યવાન છીએ। શા માટે આપણા રચનારને જાણવાનો પ્રયત્ન આપણે કરતા નથી? પણ હું આપ સર્વને ધન્યવાદ આપું છું કે તમે આ કાર્યક્રમના માધ્યમ દ્વારા ઈશ્વરને જાણવાની અને સમજવાની કોશિશ કરી રહ્યા છો। ઈશ્વર આજના અભ્યાસ દ્વારા જરૂરથી પોતાની વાતો સમજવા તમારી મદદ કરશે અને એટલે જ વાલા દર્શક મિત્રો, હું તમારા મિસ કોલની રાહ જોઈ રહ્યો છું। મિત્રો, આવો આપણે દેવના સેવક પાસેથી બાઇબલનો અભ્યાસ ધ્યાનથી સાંભળીએ। હવે પ્રથમ તમે મારી સાથે સાથે પહેલાં તો 4-6 કલમો જુઓ। હિબ્રુ લોકોને લખેલા પત્રના 6 અધ્યાયની 4-6 કલમો તમે જુઓ। ગત સ્તવન કાર્યક્રમમાં આપણે એ બધું જોઈ ગયા છીએ, પરંતુ ફરીથી યાદ કરી લેવા માટે જોઈએ તો 4-6 કલમોમાં લખ્યું છે કે જે લોકો ખ્રિસ્તી જીવનમાં પાછળ પડી ગયા છે તેઓને કઈ રીતે ફરીથી પાપથી પાછા ફેરવી શકાય। તેઓ તો એકવાર ઈશ્વરના પ્રકાશમાં હતા, તેઓએ સ્વર્ગીય બક્ષિસો ચાખી પણ ખરી, વળી તેઓ પવિત્ર આત્મા મેળવવામાં ભાગીદાર પણ થયા। તેઓ અનુભવ દ્વારા જાણતા હતા કે ઈશ્વરનું વચન સારું છે અને તેઓએ તો આવનાર યુગની શક્તિઓનો અનુભવ પણ કર્યો હતો અને પછી તેઓ પાછા પડ્યા। તેઓને તો પાપથી પાછા ફેરવવા તે અશક્ય જ છે, કારણ તેઓ ઈશ્વરના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને ફરી એકવાર ક્રુસ ઉપર જડે છે અને તેમને જાહેર નિંદા માટે ખુલ્લા કરે છે। હવે આ કલમો મિત્ર આપણને હિબ્રુ લોકોને લખેલા પત્રના 6 અધ્યાયના અભ્યાસના કેન્દ્ર બિંદુ પર લાવીને મૂકી દેશે અને પછી તેઓ પાછા પડ્યા। હવે પાછા પડ્યા એ બહુ જ નોંધપાત્ર શબ્દો છે,
मूल ग्रीक भाषा में एनो पारापिपेरो एवो शब्द छे, पारापिपेरो। अने पारापिपेरो एटले ठोकर खावी, नीचे पड़ी जवू। हवे बाइबल में एवी घणी बधी व्यक्तिओना उदाहरणों आपणने आपवामां आव्या छे जे पाछा पड़ी गया होय। प्रेषित पीतर पोते पाछो पड़ी गयो हतो, पण ए ईश्वरथी दूर फेंकाई गयो नहोतो। प्रभु ईसु ख्रिस्ते पीतरने कह्युं हतुं के जो तारा माटे मैं प्रार्थना करी छे जेथी तारो विश्वास टकी रहे। आ पितरने नुकसान जरूर थयुं, परंतु पितर ईश्वरथी दूर फेंकाई गयो नहीं। योहान मार्क एक एवं बीजू उदाहरण है। प्रभु ईसु ख्रिस्तना शुभ संदेश की प्रथम प्रचार सफर में योहान मार्क एवी करुण रीते नापास थयो कि जयरे शुभ संदेश प्रचार की बीजी सफर माटे बारनाबासे एना नामनु सूचन करी त्यारे प्रेषित पाउले धरार पोतानी नासम्मति दर्शावी। प्रेषित पाउल जाने एम कहू कि क्यारे नहीं, आ छोकरा योहान मार्क ने हूँ मारी साथे लेवा मागतो ज नथी, ए तो नापास थयो छे, माटे लागे वळगे छे त्यां सुधी मारे एनुं कंई काम नथी। पण प्रभुमो आभार के योहान मार्क ठोकर खाधी एणे, पड़ी गयो तो पण ईश्वरे योहान मार्क थी पोताना हाथ धोई नाख्या नहोता। प्रेषित पाउल मृत्यु पाम्यो ते अगाउ तेणे कबूल कर्युं के योहान मार्क विषे पोते मंतव्य बांधवामां थाप खाई गयो हतो। प्रेषित पीतरे के योहान मार्के पोताना उद्धारने गुमावी दीधो नहोतो, परंतु ये लोको जरूर निष्फळ गया हता, एमणे नुकसान भोगवू पड्यू। तमे छठा अध्यायनी पहली कलम फरीथी जुओ, हिब्रू लोकोने लखेलो पत्र छठो अध्याय पहली कलम, तो तमने समझाशे के हिब्रूओने पत्रनो लेखक नकामा कार्यथी पाछा फरवा एटले के नकामा कार्योना पस्तावा विषे वात करे छे, ए उद्धार विषे वात नथी कहेतो। विश्वासी पोतानो उद्धार गुमावी दई शकतो ज नथी। चार थी छ कलमोमां उद्धारनी वात नथी करवामां आवी, पस्तावानी वात करवामां आवी छे। हवे तमने याद होय मित्र, तो बाप्तिस्मा करनार योहान पण पस्तावो करवा विषे प्रचार करतो हतो, अने ए पस्तावो करवानो प्रेरित हतो। ए लोकोने कहेतो हतो के तमे तमारा पापोथी पाछा फरो छो, एटले के तमे तमारा पापोनो पस्तावो करो छो, ए दर्शावता कार्य तमे करो। हवे योहान बाप्तिस्मा करनार योहान पापना पस्तावाना पुरावानी वात करतो हतो। हवे वर्तमान समयमां पस्तावो ए थोड़ा आंसुओ सारवानी वात नथी, पोताना पापोनो पश्चाताप करवो ए थोड़ा आंसुओ सारवानी वात नथी। मित्र, पस्तावानो अर्थ तो थाय छे के पापथी पाछा फरवू। ईसु ख्रिस्तना बलिदान बाद जूना करारमां ईश्वरे बलिदान संबंधी जे आज्ञाओ आपी हती ते प्रमाणेना बलिदानो हवे पाप बनी जाय छे। मित्र, तमे जुओ आ हिब्रू विश्वासीओ इतिहासमां बहु ज निर्णायक समय में जीवता था। प्रभु ईसु ख्रिस्तना क्रूस पर मृत्यु अगाउ ए लोको ईश्वर की आज्ञा अनुसार बलिदान लईने प्रभु मंदिर में गया था, पर हवे ए प्रमाणे करवानु खोटू छे, कारण के प्रभु ईसु ख्रिस्त कायमने माटे ए बलिदान बनी गया छे। ईसु ख्रिस्त ईश्वरनु संपूर्ण कायमी बलिदान, हवे नवा बलिदानों करवा ए ईश्वरना सिद्धांत विरुद्ध अने ईश्वरना करार विरुद्धनो बंड छे। आज कोई व्यक्ति पापोना प्रायश्चित माटे कोई प्राणी के पंखीनु बलिदान करे तो एनो अर्थ ये थाय के 2000 वर्ष अगाउ ईसु ख्रिस्ते जे क्रूस उपर बलिदान आप्युं हतुं ए निरर्थक हतुं, अपूरतुं हतुं, क्षणभंगूर हतुं, एनाथी मानवीने कोई फायदो थवानो नथी, एवो एनो अर्थ थाय। अने एनो अर्थ एवो थाय के तमारे माटे हजी पापोनो दंड भरपाई करवा माटे बीजा बलिदाननी जरूर छे। आनो अर्थ ए थाय के प्रभु ईसु ख्रिस्ते तमारा पापों माटे जे प्रायश्चित कर्युं छे एमां तमने विश्वास नथी। प्रभु ईसु ख्रिस्तना मृत्युमां, प्रभु ईसु ख्रिस्तना पुनरुत्थानमां अने तमारा उद्धार माटे प्रभु ईसु ख्रिस्ते जे उद्धार सिद्ध कर्यो छे एमां कोई के कह्युं छे के आपणे आपणा जीवनो द्वारा कां तो प्रभु ईसु ख्रिस्तने क्रूस उपर लटकावीए छीए अथवा तो प्रभु ईसु ख्रिस्तना मस्तक उपर महिमानो मुगट मूकीए छीए। આજે કાં તો વિશ્વાસી તરીકેનું જીવન આપણે પ્રદર્શિત કરીએ છીએ અથવા તો આપણા જીવન દ્વારા આપણો નવેસરથી પ્રભુ ઈસુ ખ્રિસ્તને ક્રૂસ ઉપર લટકાવીએ છીએ, આપણે એવું જીવન જીવીને
ખાસ કરીને જો આપણે મૂશેના નિયમશાસ્ત્રની ઝૂંસરી નીચે ફરીથી આવીને ઉદ્ધાર પામવા નિયમશાસ્ત્રને મહત્વ આપતા હોઈએ તો. હવે ઇબ્રુ લોકોને લખેલા પત્રના 6:4-6 કલમમાં કહેવામાં આવ્યું છે કે પાછા પડી ગયેલા વિશ્વાસીને પાપથી પાછા ફેરવવા અશક્ય છે. અહીં મિત્ર આ કલમોના ઉદ્ધારના ફળની વાત કરવામાં આવી છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને એકવાર પોતાના ઉદ્ધારક તરીકે સ્વીકારીને પછી પાપમાં જીવતા ચાલુ રાખવું એ તો અત્યંત ખતરનાક બાબત છે. આત્મિક રીતે એ બાલ્યાવસ્થામાં જ પડી રહેવું એવું કહેવાય, ક્યારેય વૃદ્ધિ પામવી નહીં, માત્ર લાકડું ખસ અને ઘાસ ભેગા કરતા રહેવું એ બહુ જ ખતરનાક છે. કરંથવાસીને લખેલા પહેલા પત્રના 3:11 કલમમાં પ્રેષિત પાઉલ શું કહે છે જુઓ તમે. કરંથવાસીને લખેલો 1 પત્ર 3:11 કલમ કે પાયો તો ઈશ્વરે નાખ્યો છે અને તે પાયો તો ઈસુ ખ્રિસ્ત છે, તેથી બીજો પાયો નાખી શકાય નહીં. તમારો ઉદ્ધાર એ પાયા ઉપર છે. આપણે મિત્ર આપણા પાયારૂપ ઉદ્ધાર ઉપર વિશ્રામ અનુભવી શકીએ છીએ, પરંતુ આ પાયા ઉપર આપણે બાંધકામ પણ કરવાનું હોય છે. આપણે જુદા જુદા 6 સર સામાન વડે બાંધકામ કરી શકીએ છીએ. લાકડું, ખડ, ઘાસ, સોનું, ચાંદી અને કિંમતી પથ્થર. તમે મિત્રો બાંધકામ માટે કયા સરસામાનનો ઉપયોગ કરો છો? શું તમે લાકડું, ખડ અને ઘાસનો ઉપયોગ કરી રહ્યા છો? આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મંડળીમાં ચાલી રહેલ મોટાભાગની ધાર્મિક પ્રવૃત્તિઓ લાકડું, ખડ અને ઘાસ સમાન પુરવાર થાય છે. શું આપણા જીવનો પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે ગણતરીમાં લેવાય એવા છે ખરા? દરેક વિશ્વાસીના કાર્યો અગ્નિ વડે ચકાસવામાં આવશે. અગ્નિ તો લાકડાને, ખડને અને ઘાસને શું કરે છે? ફૂંક મારીને બાળી નાખે છે. એ બધું અગ્નિમાં બળીને રાખ થઈ જાય છે, કંઈ જ બાકી રહેતું નથી. એટલે મિત્ર લેખક અહીં એ જ બાબત કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે યોહાન અનુસાર શુભ સંદેશના 15 અધ્યાયમાં જે વાત કરી છે એ જ વાત, કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે દ્રાક્ષાબેલો છે, ખરો દ્રાક્ષાબેલો, અને આપણે એની ડાળીઓ છીએ. આપણે ફળ ઉપજાવીએ એવી આશા આપણી પાસેથી રાખવામાં આવે છે. ને તુજ પાસે રહીશની રાખ મને સ્તંભ પાસે હે પ્રભુ, જાતે મુજે માટે મોત સહ્યું. રાખ મને તુજ કુખની પાસે હે પ્રભુ, જ્યાંથી મૂલ્યવાન રક્ત વહ્યું. કર તારી સેવા કાજ, તારી મહા કૃપાએ ખરા વિશ્વાસે જો તને આજ, તારી મરજી મુજ થાય. રાખ મને સ્તંભ પાસે હે પ્રભુ, જાતે મુજ માટે મોત સહ્યું. રાખ મને તુજ ભૂખની પાસે હે પ્રભુ, જ્યાંથી મૂલ્યવાન રક્ત વહ્યું.
તારી સાથ શાંતિ મુજ દિલ ને વળે જ્યારે આરાધુ તને ઓ મુજ નાથ મળું જેમ મિત્રો મળે રાખ મને સ્તંભ પાસે હે પ્રભુ જાતે મુજ માટે મોત સહ્યું રાખ મને તુજ કુખની પાસે હે પ્રભુ જ્યાંથી મૂલ્યવાન રક્ત વહ્યું અપાર જ્યારે આવીશ તારી પાસ રાખ મને સ્તંભ પાસે હે પ્રભુ જ્યાંતે મુજ માટે મોત સહ્યું રાખ મને તુજ કુખની પાસે હે પ્રભુ જ્યાંથી મૂલ્યવાન રાખ યોહાન અનુસાર શુભ સંદેશ તમે જુઓ મિત્ર, મારી સાથે સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું કહે છે. 15મા અધ્યાયની 1-8 કલમોમાં તમે જુઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે હું સાચો દ્રાક્ષા વેલો છું અને મારા પિતા માળી છે. મારા પરની પ્રત્યેક ડાળી જે ફળ આપતી નથી તેને તે કાપી નાખે છે, અને પ્રત્યેક ડાળી જે ફળ આપે છે તેને વધારે ફળ આવે માટે તેની કાપકૂપ કરે છે. જે સંદેશ મેં તમને આપ્યો છે તેના દ્વારા તમે શુદ્ધ થઈ ચૂક્યા છો. તમે મારામાં વસો અને હું તમારામાં વસીશ. વેલામાં રહ્યા વગર ડાળી ફળ આપી શકતી નથી, તે જ પ્રમાણે તમે મારામાં ન વસો તો ફળ આપી શકતા નથી, વગેરે વગેરે બાબતો. 6 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, જુઓ કે જે મારામાં વસતો નથી તેને ડાળીની જેમ ફેંકી દેવામાં આવે છે અને તે સુકાઈ જાય છે. લોકો એવી ડાળીઓ એકઠી કરીને આગમાં નાખે છે જ્યાં તે બળી જાય છે. ઈશ્વર આજે આ જ કાર્યો કરી રહ્યા છે મિત્ર. આપણે આપણા વિશ્વાસી તરીકેના જીવનમાં પુષ્કળ કાળજી રાખવાની જરૂર છે. આપણે એ જાણી લેવાની જરૂર છે મિત્ર કે આપણે આપણી તાકાતથી વિશ્વાસી જીવન જીવી શકતા નથી. આપણે એ સમજી લેવાની જરૂર છે મિત્ર કે દ્રાક્ષા વેલો તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. જો આપણામાં સહેજ પણ જીવન છે તો એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસેથી આવતું જીવન છે. આપણા જીવનમાં જે કોઈ ફળ છે એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસેથી આવતું ફળ છે. હવે મિત્ર, તમે હિબ્રુ લોકોને લખેલા પત્રના 6 અધ્યાયની 6 કલમ જુઓ, ફરીથી જુઓ શું કહે છે. પછી તેઓ પાછા પડ્યા, તેઓને તો પાપથી પાછા ફેરવવા તે અશક્ય છે, કારણ તેઓ ઈશ્વરના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને ફરી એકવાર ક્રુસ ઉપર જડે છે અને તેમને જાહેર નિંદા માટે ખુલ્લા કરે છે. આપણે આ કલમોમાં જોઈ ગયા મિત્ર કે પાછા પડી ગયેલા વિશ્વાસીને પાપથી પાછા ફેરવવા, પાપ માટે પશ્ચાવો કરાવો એ અશક્ય છે. એ લોકો પેટ ભરીને આંસુ સારી શકે, પણ એમણે વિશ્વાસી તરીકેની એમની છાપ ગુમાવી દીધી છે. જ્યારે પણ મિત્ર નવેસરથી જન્મ પામીને ઈશ્વરના બાળક બનેલો વ્યક્તિ શૈતાનના બાળક જેવું જીવન જીવવા લાગે ત્યારે એ ઈશ્વર પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને ક્રુસ ઉપર જડે છે, ક્રુસ ઉપર લટકાવે છે. કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવી વ્યક્તિને સંપૂર્ણ ઉદ્ધાર બક્ષવા અને પવિત્ર આત્મા એનામાં આંતરનિવાસ કરવા દ્વારા એ વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે જીવન જીવી શકે એ બક્ષવા માટે આવ્યા હતા. હવે મિત્ર, 8મી કલમમાં તમે જુઓ હિબ્રુ લોકોને લખેલો પત્ર 6 અધ્યાય, તો એમાં શાપ શબ્દ વાપરવામાં આવ્યો છે. એ મૂળ ગ્રીક ભાષામાં અડોકિમોસ શબ્દ છે, એનો અર્થ થાય નાપસંદ. અને પ્રેષિત પાઉલ એ શબ્દનો ઉપયોગ કરીને કહે છે કરંથવાસીને લખેલો 1 પત્ર 9મો અધ્યાય 27મી કલમ જુઓ શું કહે છે. 9મો અધ્યાય 27મી કલમ,
કે છે હું મારા શરીરને જ મુક્કીઓ મારીને સંપૂર્ણ રીતે કાબૂમાં રાખું છું, રખીને બીજાઓને શુભ સંદેશ પ્રગટ કર્યા છતાં મને જ ના પસંદ કરવામાં આવે. આ પ્રેષિત પાઉલ તમે જુઓ મિત્ર જાણે એમ કહેવા માગે છે કે જ્યારે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તની હાજરીમાં ઉપસ્થિત થાઉં ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસેથી એવા શબ્દો સાંભળવા નથી માગતો કે તું નાપાસ થયો છું, તારું જીવન સાક્ષીરૂપ હોવું જોઈતું હતું પણ એવું નથી. પ્રેષિત પાઉલ ઈચ્છે છે કે આવા શબ્દો મારે પ્રભુ પાસેથી સાંભળવા નથી. તમે મિત્ર જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે જીવન જીવતા નહીં હો તો તમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા માટે એવા શબ્દો સાંભળવા મળશે પ્રભુ ઈસુ ખ્રિસ્તના મુખેથી. હવે મિત્ર આપણે નવમી કલમ જોઈએ. હિબ્રુ લોકોને લખેલો પત્ર 6:9 એમાં કહે છે, શું કહે છે જુઓ, સાંભળો, ધ્યાનથી સાંભળો. કહે છે, પરંતુ વાલા મિત્ર, જો કે અમે આમ કહીએ છીએ પણ તમારા સંબંધી અમને ખાતરી છે, અમે જાણીએ છીએ કે તમારા ઉદ્ધાર સાથે સંબંધિત એવા સારા કૃપાદાનો તમારી પાસે છે. ઈશ્વર અન્યાયી નથી. અહીં કહે છે, મને મનાવવામાં આવ્યો છે કે તમે ઈશ્વર માટે જીવન જીવશો. તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં બાલ્યાવસ્થામાં પડી રહેવાના નથી, તમે વૃદ્ધિ પામશો. તો હવે 10મી કલમમાં એ કહે છે, હિબ્રુ લોકોને લખેલો પત્ર 6:10 શું કહે છે સાંભળો, તમે જે કાર્યો કર્યા અથવા તમારા સાથી ખ્રિસ્તીઓને જે મદદ કરી અને હજુ પણ કરી રહ્યા છો તે દ્વારા જે પ્રેમ ઈશ્વર તરફ તમે બતાવો એ તેઓ ભૂલી જશે નહીં. હવે આ 10મી કલમમાં પ્રેષિત પાઉલ હિબ્રુ વિશ્વાસીઓને જાણે કે એવું કહે છે કે જો કે તમારા કાર્યો અને વિશ્વાસીઓને તમે મદદ કરો છો એ દ્વારા ઈશ્વર પ્રત્યે તમે જે પ્રેમ પ્રદર્શિત કરો છો ને એ બધી બાબતો તમારો ઉદ્ધાર સિદ્ધ નહીં કરી શકે. ઈશ્વર તો તમને આ બધી બાબતોનો બદલો આપશે, પુરસ્કાર આપશે. એટલે અહીંયા સારા કૃત્યોનું મહત્વ પ્રવેશ કરે છે, સત્કર્મોનું મહત્વ. જો કે પુણ્ય કર્મો અને સત્કર્મો માનવીનો ઉદ્ધાર સાધી શકતા નથી એના દુષ્કર્મોના બંધનોમાંથી, એના પાપોની શિક્ષામાંથી. કારણ કે એફએસી લોકોને લખેલા પત્રના 2 અધ્યાયની 8મી કલમ કહે છે કે માત્ર ઈશ્વરની કૃપાથી જ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસની મારફતે તમારો ઉદ્ધાર થયેલો છે. એ તમારાથી બનતું નથી પણ ઈશ્વર એ કરે છે, અને એટલે એમાં બડાઈ કરવા જેવું કાંઈ નથી, કારણ કે એ તમારા પોતાના પ્રયત્નોનું પરિણામ નથી. અને એમ છતાં મિત્ર, સત્કર્મોનું વિશ્વાસીના જીવનમાં આગવું સ્થાન છે જ. હવે 11મી કલમ જુઓ, હિબ્રુ લોકોને લખેલો પત્ર 6:10 શું કહે છે, અમારી મહાન આશા તો એ છે કે તમે બધા તમારી આતુરતા અંત સુધી ટકાવી રાખો કે જેથી જે બાબતોની આશા તમે રાખો છો તે સત્યમાં પરિણમે. આપણે મિત્ર આ કલમ પ્રમાણે ખરેખર આપણી મહાન આશાને આતુરતાથી અંત સુધી વળગી રહેવાની જરૂર છે. 12મી કલમમાં કહે છે કે તમે આળસુ બનો એમ અમે ઈચ્છતા નથી, પરંતુ જેઓ વિશ્વાસ કરે છે અને ધીરજ રાખે છે તેઓના જેવા થાવ, અને તેમ કરીને ઈશ્વરે જે વચનો આપ્યા છે તે પાળો, એવી અમારી આશા છે. જો આપણે મિત્ર ઈશ્વરને વિશ્વાસુ રહીએ, વફાદાર રહીએ, તો ઈશ્વરે આપણને અનેક અભય વચનો આપ્યા છે. ઈશ્વરનું સત્ય વચન એ શીર્ષક નીચે હવે હિબ્રુ લોકોને લખેલા પત્રના 6 અધ્યાયની 13મી કલમ તમે જુઓ, ત્યાં લખ્યું છે કે જ્યારે ઈશ્વરે અબ્રાહમને વચન આપ્યું ત્યારે વચન મુજબ કરવાને તેમણે શપથ ખાધા હતા. ઈશ્વર કરતાં બીજી કોઈ વ્યક્તિ મહાન ન હોવાથી તેમણે શપથ ખાતી વખતે પોતાના જ નામનો ઉપયોગ કર્યો. માણસ જ્યારે શપથ લે છે ત્યારે એ પોતાના કરતાં મોટી વ્યક્તિના શપથ લે છે. હવે ઈશ્વરથી તો બીજું કોઈ મહાન નથી, ઈશ્વરથી ઉપર બીજું કોઈ જ નથી, તેથી ઈશ્વરે પોતાના નામના શપથ લીધા. 14મી કલમ કહે છે, તેઓએ કહ્યું, હું તને વચન આપું છું કે હું તને આશીષ આપીશ અને ઘણા સંતાનો પણ આપીશ. ઈશ્વર આ પ્રમાણે ઇબ્રાહીમને સાથે વાત કરતા કહે છે, ઈશ્વરે ઇબ્રાહીમને આ વચનો આપ્યા હતા. મિત્ર તમે ઉત્પત્તિનું જે પુસ્તક છે બાઇબલમાં જૂના કરારના વિભાગમાં એના 22મા અધ્યાયની 15થી 18 કલમો જોઈ જશો, એમાં ઈશ્વરે ઇબ્રાહીમને કયા કયા વચનો આપ્યા હતા એ તમને જોવા મળશે. હવે આગળ 15 અને 16 કલમો આપણે જોઈએ, શું કહે છે અહીંયા હિબ્રુ લોકોને લખેલો પત્ર 6 અધ્યાય કહે છે, અબ્રાહામ ધીરજવાન હતો અને તેથી ઈશ્વરે જે વચન આપ્યું હતું તે સર્વ પામ્યો. જ્યારે માણસ શપથ લે છે ત્યારે તે પોતા કરતાં બીજી કોઈ મહાન વ્યક્તિના નામનો ઉપયોગ કરે છે, અને આમ શપથ માણસો વચ્ચેના વિવાદનો અંત લાવે છે.
હવે પંદરમી કલમમાં મિત્ર આપણને એક અદ્ભુત બાબત જોવા મળે છે. અબ્રાહમે ધીરજપૂર્વક બધું સહન કર્યું અને એણે ઈશ્વર ઉપર ભરોસો રાખ્યો, અંત સુધી ટકી રહ્યો, એ ચલિત થયો નહીં ઈશ્વર ઉપરના વિશ્વાસમાં, અને એના પરિણામ રૂપે એને એક નવી જ ખાતરી મળી. અને આ બાબત મિત્ર સાબિત કરે છે કે માણસ જ્યારે ઈશ્વર ઉપર ભરોસો કરવા લાગે છે ત્યારે એ ઈશ્વર સાથે ચાલવાનું શરૂ કરે છે. માનવી બાઇબલમાંના ઈશ્વરના જીવંત અને પવિત્ર વચનોના અભ્યાસ દ્વારા ઈશ્વરની કૃપામાં અને ઈશ્વરના જ્ઞાનની વૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. તમે પણ મિત્ર એ જ રીતે ઈશ્વર સાથેના સંબંધમાં પરિપક્વ બનો, એ જ મારા અંતરની તમારા માટે પ્રાર્થના છે. વહાલા દર્શક મિત્રો, જ્યારે પણ આપણે પ્રભુ ઈસુના કામો સંબંધી વિચાર કરીએ છીએ ત્યારે વધસ્તંભ પર તેમના બલિદાન વિશે અને તેમણે પૂર્ણ કરેલ કામ વિશે વિચારીએ છીએ, પણ આપણે વર્તમાનમાં તેમની યાજકીય સેવાઓને ભૂલી જઈએ છીએ. પ્રભુ ઈસુ માત્ર પોતાના મરણ કે પુનરુત્થાનના માધ્યમથી જ આપણા ઉદ્ધારના કાર્યમાં વિશ્વાસયોગ્ય છે એવું નથી, પણ તે આપણને ઉદ્ધારના આશીર્વાદો આપવા માટે પણ બહુ જ વિશ્વાસયોગ્ય છે. મહાયાજકના સ્વરૂપમાં પ્રભુ ઈસુ સતત પોતાના લોકો માટે પ્રાર્થના કરી રહ્યા છે. આ ફક્ત એવા લોકો માટે જ છે કે જેઓ પાપની માફી એટલે ઉદ્ધાર પામી ચૂક્યા છે, તેમના માટે આ કેટલી આનંદની વાત છે. વહાલા દર્શક મિત્રો, ખરેખર તો પ્રભુ ઈસુ દરેક વિશ્વાસીની સુરક્ષા માટે અને તે વિશ્વાસમાં ટકી રહે તે માટે મહાયાજકીય પ્રાર્થના કરી રહ્યા છે. આ તો યાજકીય જવાબદારી છે. આજે પ્રભુ ઈસુ જે લોકો તેમના ઉપર વિશ્વાસ કરે છે તેમને આશીર્વાદ આપવા માટે જીવિત છે, અને તે આજે પણ પોતાના લોકો તરફ દ્રષ્ટિ કરી રહ્યા છે. કોણ મારી પાસે આવશે કે હું તેમને મદદ કરી શકું? પ્રભુ ઈસુ કોઈ ચોક્કસ માનવ સમુદાય માટે જ આવ્યા નથી, તેઓ તો સંપૂર્ણ મનુષ્ય જાતિના ઉદ્ધારને માટે આવ્યા છે. જો આજ સુધી તમે ઉદ્ધારનો અનુભવ નથી કર્યો તો વાલા દર્શક મિત્રો, હું તમને વિનંતી કરું છું કે આજે જ પ્રભુ ઈસુની પાસે આવો અને ઉદ્ધારનો આશીર્વાદ પામો અને નિરંતર તેનો લાભ લો. પ્રભુ આપ સર્વને આશીર્વાદ આપો. આમેન.